હેલો હાઉ આર યુ ટુડે ઓલ ગાઈસ, કેમ છો મિત્રો? મારા યુટ્યુબના નવા વિડીયોમાં તમારા બધા જ લોકોનું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું શ્રી ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ તળાજા તારીખ 16/8/2021 ભાવ જાણી લઈએ. તો શીંગ મગડીનો ભાવ છે 1149 રૂપિયાથી 1308 રૂપિયા. 20 નંબરનો ભાવ છે 1250થી 1376 રૂપિયા. તલ સફેદના ભાવ છે 1741 રૂપિયાથી 1900 રૂપિયા. તલ કાળાના ભાવ છે 2300થી 2080 રૂપિયા. એરંડાના ભાવ છે 1000થી 1070 રૂપિયા. એરંડાના ભાવ છે 1000થી 1070 રૂપિયા. ઘઉં ટુકડાના ભાવ છે 325થી 400 રૂપિયા. જુવારનો ભાવ છે 310થી 345 રૂપિયા. બાજરીનો ભાવ છે 253થી 353 રૂપિયા. કાંગનો ભાવ છે 631થી 631 રૂપિયા. અડદનો ભાવ છે 1000થી 1000 રૂપિયા. મગનો ભાવ છે 881થી 1165 રૂપિયા. ચણાનો ભાવ છે 772થી 900 રૂપિયા. કાળા ઘઉંના ભાવ છે 293થી 293 રૂપિયા. કાળી જીરીનો ભાવ છે 1690થી 1690 રૂપિયા. કપાસ શંકરનો ભાવ છે 1100થી 1100 રૂપિયા. જો આ વિડીયો સારો લાગ્યો તો તમારા વધારેથી વધારે મિત્રો સુધી શેર કરો. અને જો તમે યુટ્યુબ ચેનલ પર પહેલી વખત આવ્યો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ માય વિડીયો. લાઇક, કમેન્ટ, શેર એન્ડ સબસ્ક્રાઈબ.